એટલે રહી જાય છે। આની અંદર આ તમને ફોન દેખાડી દી કઈ રીતે લાગે છે। તો આની અંદર ઘણા સિસ્ટમ ના લોક છે। તો અહીંથી લોક ખોલીને પેલા આને ઉપર કરી, જ્યાં તમે દાંડી જોઈ શકો છો, આને ખોલીને ઉપર નીચે થાય છે। અને એટલે સંતુલનમાં તમે જોઈ શકો છો અહીંયા આપેલું છે લેવલ સેન્ટર મેળવવાનું આવે છે। અહીંયા લેવલ છે, તમે જોઈ શકો છો અત્યારે ફિટ લેવલ છે। અહીંયા આપણે ડન કરી દઈએ અને લાવો દીપકભાઈ આપણું સ્ટેન્ડ, અને આપણે ફિટ કરી દઈએ આને।
મને ધ્યાન રાખવું પડે. ફાઇનલી અમારો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને આ બંને પ્રોડક્ટ પસંદ આવ્યા હોય તો અમને ગીવ એ તો અમે નહીં કરીએ કે ત્યારે અમે સ્પેશિયલ અમારા ઘોડી છે તે મારા મામાના તરફથી ગિફ્ટમાં આવી છે. આ ભાઈ કેમ અત્યારે ઢીલું પડે છે, અત્યારે ફિટ કરવાનું બાકી છે, બધું આ રીતનું થાય છે. તો આ ઘોડી મારા મામા તરફથી ગિફ્ટ આવેલ છે, તો તેનો ખૂબ ખૂબ થેન્ક યુ અને ખૂબ આભાર. અને આ છે નેદાધારી રામા મંડળ તરફથી લીધેલી સ્પેશિયલ, એટલે કે એમાં જે કોઈ આખ્યાન લાઈવ કરીશું અમે તે સ્પેશિયલ આ ઘોડી દ્વારા કરીશું. તો એ પણ તમને લાઈવ આ ચેનલમાં જોવા મળશે જ્યારે પણ લાઈવ અમે કરીશું ત્યારે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.